રાજ્યની પ્રાથમિક શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થઈ ગયો છે, પણ બજારમાં ધોરણ 6 થી ધોરણ 8ના પાઠ્યપુસ્તકો પૂરતા પ્રમાણમાં આવ્યા ન હોવાના કારણે વિદ્યાર્થીઓને વગર પુસ્તકે અભ્યાસ કરવો પડી રહ્યો છે, જેની અસર તેમના અભ્યાસ પર થઈ રહી છે. ત્યારે ખુદ શિક્ષણ વિભાગ પણ કબૂલી રહ્યું છે કે આ ગંભીર બાબત છે અને તાત્કાલિક પુસ્તકોની વ્યવસ્થા કરવા માટેની માંગ કરાશે. દિવાળીના વેકેશન બાદ નવા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ ચૂકી છે અને શિક્ષણ વિભાગ દ્વારા સત્ર પદ્ધતિ અમલમાં મૂકવામાં આવી છે, પરંતુ ધોરણ 6 થી ધોરણ 8ના વિદ્યાર્થીઓનો અભ્યાસ શરૂ થઈ શક્યો નથી, કારણ કે હજુ સુધી બનાસકાંઠા જિલ્લામાં પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો આવ્યા નથી અને જેના લીધે વિદ્યાર્થીઓનો સમય બગડી રહ્યો છે અને વાલીઓ પરેશાન થઈ રહ્યા છે, કારણ કે વાલીઓ એક પછી એક દુકાનોના ધક્કા ખાઈ રહ્યા છે પણ પુસ્તકો મળતા નથી અને ખુદ દુકાનદારો પણ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરીને થાક્યા છે. આજ વિષયનો પુસ્તક એક ચોપડી મળે ખાલી, બીજું કોઈ હજી આવ્યા નહીં. સ્કૂલમાંથી સાહેબ કહે કે પુસ્તકો લાવો, છોકરા ભણવાનું બગડે છે, પુસ્તક મળતા નહીં. હા, પુસ્તક મળે જ નહીં, શું કરે? છોકરાને ભણવાનું બગડે છે. સરકારમાંથી જરૂરિયાત છે કે જલ્દી જલ્દી આ પુસ્તકો મૂકે બહાર. નવું શિક્ષણ કાર્ય 19-11 ચાલુ થઈ ગયું છે, હજી સુધી પુસ્તકો અવેલેબલ નથી. દરેક ધોરણમાં બે ત્રણ પુસ્તકો આવે છે. વિદ્યાર્થીઓ અહીંયા પુસ્તકો માગવા આવે, અમારે તકલીફ પડે છે. પાઠ્યપુસ્તક સિવાય બીજી બધી આઇટમો આવી ગઈ છે નવનીતની ને બધી. આમ તો દર વર્ષે દિવાળી વેકેશન પહેલાં પુસ્તકો અવેલેબલ થઈ જાય છે, પણ આ સાલે હજી સુધી પુસ્તકો અવેલેબલ થયા નથી. શિક્ષણ વિભાગ પણ આ મુશ્કેલીથી વાકેફ છે અને માત્ર મોટી મોટી વાતો કરે છે કે વિદ્યાર્થીના અભ્યાસ પર કોઈ અસર નહીં પડે, પણ વાસ્તવિકતા એ છે કે વિદ્યાર્થીઓ પરેશાન થઈ રહ્યા છે. શિક્ષણ વિભાગની બેદરકારીની તેમના ભવિષ્ય પર વિપરીત અસર થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન આ બાબતે ખુદ કબૂલ કરે છે કે વિદ્યાર્થીઓ પરેશાન છે અને પાઠ્યપુસ્તક મંડળથી માંડીને શિક્ષણ વિભાગને અધિકારીઓ સુધી તમામને રજૂઆત કરવામાં આવી છે કે તાત્કાલિક આ મુશ્કેલીનો હલ કાઢવામાં આવે, પણ તેમની વાતો ગાંધીનગરના અધિકારીઓને સંભળાતી નથી. પુસ્તકો બધા નથી આવ્યા એવું નથી, પણ અમુક પુસ્તકો નથી આવ્યા. સરકાર શ્રીએ જે પ્રમાણે ભાજપ સરકાર જાહેરાતો કરે છે અને ટીવી પર જે બતાવે છે, એમના નેતાઓ ફટાફટ બોલે છે, જો એવી ઉતાવળ અને એવી સજાગતા એ લોકોએ આ દિવાળીના વેકેશન દરમિયાન રાખી હોત અને પુસ્તકો પહેલેથી તાલુકા પ્લેસ પર પહોંચાડી દીધા હોત, તો અત્યારે આ તમારે અહીં આવવું ના પડોત અને અમારે કંઈ બોલવાનો પ્રશ્ન ના આવત. અમે લાચાર છીએ. સમયસર પાઠ્યપુસ્તકો બજારમાં નથી આવતા એ પ્રથમવાર નથી બન્યું. દર વર્ષે આ પ્રકારની ઘટના બની રહી છે, તેમ છતાંય શિક્ષણ વિભાગની ચામડી એટલી બધી જાડી છે કે વિદ્યાર્થીઓની સંવેદના તેમના સુધી પહોંચી શકતી નથી અને દર વર્ષે મુશ્કેલીમાં વધારો થતો જાય છે. તો બીજી તરફ આ ખાનગી પ્રકાશકોને તેમના પુસ્તકો વેચવા માટે મોકળું મેદાન મળી જાય છે. આનંદ જયસ્વાલ, ન્યૂઝ 18 ગુજરાતી, બનાસકાંઠા. વાત કરીએ શામળાજીની, જ્યાં કાર્તિકી પૂર્ણિમાનો મેળો જામી રહ્યો છે. નાગતરા કુંડમાં હજારો લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે, તો લાખો ભક્તો શામળે ભગવાનના દર્શને પહોંચી રહ્યા છે. ત્યારે યાત્રાધામ શામળાજી ખાતે ભક્તોનો ધસારો જોતા સઘન સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. નાગતરા કુંડમાં લોકોએ આસ્થાની ડૂબકી લગાવી છે. કાર્તિકી પૂર્ણિમા નિમિત્તે લાખો ભક્તો શામળિયા ખાતે પહોંચી રહ્યા છે અને ભગવાન શામળિયાના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે શામળાજી ખાતે આવેલ નગધરા કુંડ, જેમાં ડૂબકી લગાવવાનું જે મહત્વપૂર્ણ વિશેષ મહાત્મ્ય રહેલું છે, ત્યારે અહીં લાખો ભક્તો પહોંચીને આસ્થાની ડૂબકી લગાવી રહ્યા છે. નર્મદા જિલ્લાના નાંદોદ અને તિલકવાડા તાલુકાની સરહદે નર્મદા કિનારા પાસે 300 ફૂટ ઊંચી ટેકરી ઉપર ક્ષત્રિય વીર ભાથીજી મહારાજ બિરાજમાન છે. અહીં દેવ દિવાળી નિમિત્તે ભાતીગઢ મેળો યોજાય છે. મેળાની મોજ માણવા અને ભાતીજી મહારાજના દર્શન કરવા માટે ગુજરાત, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશથી લાખો શ્રદ્ધાળુ અહીં પહોંચે છે અને મહારાજના દર્શન કરી ધન્ય બને છે. અમારે બાધા રાખેલી હોય ને, એટલે અમે તૈયાર થઈને બૈરાનો રૂપ ધારણ કરીને અમારા મનમાં જે હોય ને તે બાધા પૂરી કરવા જઈએ છીએ. અમે તાલા અંબાથી છે ને મહારાષ્ટ્રમાં, તેથી ભાદરવા પગપાળા જઈ રહ્યા છીએ.
માં કઈ દુખી નહીં પડવા જોઈએ, અમારા ઘરમાં બધે સુખી રહેવા જોઈએ. અને અમે એ દર્શન માટે અમે પાય તળીને ચાલી આવતા છીએ તમારા ત્યાં થાનક પર. એટલે અમને બધા લોકોને આવ્યા એટલાને અમને સુખી રાખજો, ઘરમાં દુખી નહીં રાખવા જોઈએ. હા, એવું.